અમરેલી જિલ્લામાં આગામી દિવસોમાં 7મી આર્થિક ગણતરી યોજવામાં આવી છે, જેના ભાગરૂપે જિલ્લાના 323 જેટલા ગણતરીદારોને તાલીમ આપવામાં આવી છે. અમરેલી જિલ્લામાં આગામી દિવસોમાં સમગ્ર દેશમાં સરકાર શ્રી દ્વારા 7મી આર્થિક ગણતરી યોજવામાં આવનાર હોય, જેમાં નાના મોટા તમામ આર્થિક એકમોને આ ગણતરીમાં આવરી લેવામાં આવનાર છે, ત્યારે સુપરવિઝનની કામગીરી કોમન સર્વિસ સેન્ટર CSC દ્વારા કરવામાં આવનાર હોય, જેના ભાગરૂપે અમરેલી ખાતે જિલ્લા આયોજન કચેરીમાં જિલ્લાના અમરેલી, લીલિયા, લાઠી, બાબરા, બગસરા, કુંકાવા, ધારી, સાવરકુંડલા સહિતના તમામ ગણતરીના દારોની તાલીમ જિલ્લા મેનેજર શ્રી CSC અભય મોડાસિયા સાહેબના માર્ગદર્શન હેઠળ યોજાયેલ આ તકે જિલ્લા વિકાસ અધિકારી શ્રી CM પાડલિયાએ જણાવેલ કે હાલ આજના ડિજિટલ યુગમાં 7મી આર્થિક ગણતરી સંપૂર્ણપણે IT પ્લેટફોર્મ આધારે કરવામાં આવે, જેમાં દરેક ગણતરીદારોએ વિભાગ દ્વારા વિકસાવેલી મોબાઈલ એપ્લિકેશનનું સંપૂર્ણ માર્ગદર્શનની ખૂબ જ જરૂરિયાત રહેલ છે, તેમજ તમામ ગણતરીદારોએ સારું અને ચોકસાઈભર્યું કામ કરવાની પ્રેરણા આપી તેવી જિલ્લા આયોજન અધિકારી શ્રી DA ગોહિલ સાહેબે વધુમાં જણાવ્યું હતું કે હાલ અમરેલી જિલ્લાના લગભગ 1,713 જેટલા ગણતરીદારોએ આશરે 15 દિવસની ખાસ તાલીમ આપવામાં આવશે. તાલીમ પૂર્ણ થયાના લગભગ 2 મહિનામાં આ ગણતરી પૂર્ણ થઈ જશે. ગણતરી ચોકસાઈપૂર્વક થાય છે તેનું ધ્યાન રાખવા ઉચ્ચ અધિકારીઓ દ્વારા 10% રેન્ડમ સુપરવાઇઝ પણ થશે, જેથી કોઈ ક્ષતિ ન રહે તે અંતમાં મેનેજર શ્રી CSC અભય મોડાસિયા સાહેબે જણાવ્યું હતું કે આ તાલીમ NSSOના અધિકારી શ્રી વૈદ્ય સહિત લગભગ 323 જેટલા ગણતરીદારો ઉપસ્થિત રહેલ હોવાનું જિલ્લા મેનેજરશ્રીએ જણાવેલ. પ્રતાપ વારા સાથે અશોક મણવર, ZSTV, અમરેલી. જિલ્લા આયોજન અધિકારી અમરેલી ખાતે આજનો જે આપણો કાર્યક્રમ છે, આપ પરિચિત છો કે વસ્તી ગણતરી જે ચાલતી હોય એ રીતે રાજ્યમાં અને દેશમાં અને રાજ્યમાં જે આર્થિક એકમો છે એની જે ગણતરી કરવાની હોય છે આપણે એ અનુસંધાને આજે આપણે એકત્રિત થયા છીએ. જે રીતે વસ્તી ગણતરીના કામ છે એના જેવું જ એક કામ છે, પણ આપણા જિલ્લાની અંદર આર્થિક એકમો જે ચાલુ હોય છે, આર્થિક એકમોની અંદર શું શું પ્રવૃત્તિઓ થઈ રહી છે, એ પ્રવૃત્તિઓ કોણ કોણ કરવાના છે, એ બધી પ્રવૃત્તિઓની વિગતવાર લઈ અને આપણે ડેટા સાથે રહી અને એક એલ્યુમિનેટર જે છે એ પૂર્વને ઇમ્પ્લિમેન્ટ કરશે. જિલ્લા કક્ષાએ સાહેબ આપણે અત્યારે 1,350 ગણતરીદારો આપણા છે, જે જિલ્લાના તમામ ગામોમાં જશે અને ઘરે ઘરે જઈ અને ગામોનો કામોનો અને સર્વે કરશે. ઘરનો એ ગરવેની જો ગણતરીદારોની અંદર આપણને એક ઘર રેસિડેન્શિયલ હશે, એ 3 ફેઝમાં થશે. એક તો રેસિડેન્શિયલ ઘર હશે તો આપણે રેસિડેન્શિયલ તરીકે અલગ ટાળશું, એ ઉપરાંત રેસિડેન્શિયલ કમ કોમર્શિયલ હશે કે જે ઘરની અંદર કેટલીક આર્થિક પ્રવૃત્તિ થશે તો એની અંદર થોડાક સવાલો આપણે. મારું નામ અભય મોડાસિયા, જિલ્લા મેનેજર CSC ઇગોનસ ઇન્ડિયા. આજે આપણે જે આ પ્રોગ્રામ રાખ્યો છે એમાં 7મી આર્થિક ગણતરીની કામગીરી જે IT બેઝ થવાની છે, એમાં IT બેઝ કામગીરી છે એટલા માટે CSC દ્વારા આખું એનું ફોલોઅપ છે. તો એમાં અત્યારે જે રાજ્યકક્ષાએ વર્કશોપ રાખવામાં આવ્યો હતો, અમરેલી જિલ્લાના તમામ તાલુકાઓ આવવાના છે, જાફરાબાદ, રાજુલા, સાતકુંડલા, અમરેલી પ્રોપર તમામ તાલુકાઓનો સમાવેશ કરવાનો છે અને તમામ જગ્યાએ એક સાથે ચાલુ થશે કામગીરી આપણે.